હેડતા નહીં કે મારો છોકરો કાળિયો તમે ભૂલી ગયા તો હું એની બળી લેવા મિલ્યો એવું લાગે છે ફળવા નીકળ્યા છો. અલ્યા બળી લેવા નહીં જો ઘટના પેલી કહેવત નહીં કે કેળમાં છોકરું તો નાખા ગોમો ખોળવા નીકળ્યા છો. ઓય તાણી બળી લેવા જ મિલ્યો તમે. કોક કરવું છે આજ અડધા પોખરામ તો આવી ગયો છું. આ મૂર્ખો પણ તારા પાયા વાત કરી છે અહીંયા હું મરવા દે કે નહીં મરવા દે અલ્યા હિંમત છે વાંધો તો મરવા દીધો તો સારું હતું. આ તો પેલા જૂનું જી ખાધું છે ને કે હું સડી ગયો. ના જીવાળે હજારે દેખાતો નહીં. એટલે જીતુભાઈ જો દેખાય છે કે નહીં દેખાતો આર્યો હેલો આ કાર્ટૂન તો ખોટું હારે આવ્યું છે. તમારે એક કામ કરાય એની અત્યારે કોઈ ના કહેવાય અને અસર શાંતિથી ખવડાવી અને પછી થોડી સમજણ આલવી પડે. અલ્યા બકુભાઈ રે ઘેર આવે તો બે શબ્દ કહું કે નહીં એમને તો હું કહું કહેજો. પણ તમે કોક એને કીધું હોય તો જ આરો ઉપડ્યો હોય. અલ્યા ભાઈ ભેગો જ નહીં છો એ ગટો લે હેડ આના હેડ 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 કાર્ટૂન જ છે. કાર્ટૂન જ છે આર્યું. મારો કાર્ટૂન ના કરતા બા આયો સાઈજ જે કાર્ટૂન ના કરતા પાછા નકર હું તો પાછું ગાય વેચવા જતો રહ્યો પાછો. અલ્યા ભાઈ આ પેલો છોકરો ઓગાય પછી તારે જે વેચવું હોય વેચવા જાજે. આ છોકરા વેચો કે એમને બારે બાર જંગલમાં પટારી મારે છે. લાલ પાઘડી જઈ હેડો કે ભાઈ હેડો રાતે રોણ જેવા થઈ રહ્યા ને ચમ સાચી રહ્યો છો એમ કહું છું. ઉકાલ હમણાં હાથ મૂક્યો હાથથી તો હાલ તો જીવે છે. ચમ આ મોઢો ભણે બોલો થોડું યાર એમ નહીં કહેતો પણ એ લમડે હાથ મૂક્યો હતો કે હું જીવે હતી. તમે હેડજો ઊંધુંથી વાતો કરે. છોકરાની હોર રાખતા નહીં થકવાડી અમન નાખીશ. અલ્યા ભાઈ વર્ગ મને ભેગો નહીં છો હું કામ આમ તો પાણી પીવું છે. હા પોણી હાલ તો કોઈ પીવું હાથ પગ નહીં. ધો હાથ પગ ધો કુંડિયા પોણી સારું છે. આવા કંડનો પાણી પીતો ઘણા પીધા ઘણા. જે પીધા ને પણ જે બચપનની યાદો છે ને, હા અહીં ના બહુ જોઈ યાદ. આવા કંડ જોઈને આમ આપણું નાનપણ યાદ આવી જાય છે. હાલ તું લાન ખોળવાન કરજો. વાહ લે ઘટુ હેડજે. મને છૂટી આલો અમે ના આવતા ગાય વેચવા જતા રહીએ. એટલે તમે ગાયનું કેમ આમ હાઈલાઇટ કર્યું છે? ગાય નવાઈની ગાય લાવી છે તમે? ઈ નહીં લાયો. હું લાયા ભાઈ ખબર છે લાયા છો પણ ભાઈ તું લાવે છે ખબર છે. તું યાર નક્કી કે બધાને મારે યાર વચમાં દલાલી લેવાની. એ હમતુબા ઓય ભોખરા વચ્ચે આની હું ખાલી આવી ગયા. તારા બાએ વાવી તું હેડજે આલો ઉપર. એ બકુબા હા એલું મારું સાપડું જો ખાલી. અલ્યા જીતુબા હા લે તમે સાપડ દેખાયા તો જો ઈ પેલું ધોળા કલરની ગાય છે ને એ તમારી છે. ઈ હું લાયો. અલ્યા ગાય તો હાઈ લાગે છે. એ બાજુ જો ઇત્તેર આયા છે. બાજુ પેલી રેગડી દેખાય છે ગાયના પાન સોન ભરે હેડકી ઉપર ગાય કર્યા વગર નકર થાપાયો. હવે ગાયનું નામ લેતો જ ના તું. એ જીતુબા આ ગુફામાં તો ઘણા રમે આપડ્યું હોય. અલ્યા રમાવાને ને કેટલો ટાઈમ થઈ ગયો. આ છોકરા આજે જીવન આટલી ઉંમર આય બાપા રે જોઈને આવજો લે હા સોલાઈ જાય. પછી ઉભા રહો એમને રો એક ને ચડવા દો ઉપર ઉભા રહો મત હાથ તોણું આ જુજી તમે ના સુધર્યા. આવરા હાડો આવો છે ફટાફટ. એકલા જ આવ્યા મનવા એકલા જવાના સંગ વિના સાથે વિના એકલા જવા. એ હમતુબા ઓ અલ્યા હું છે માર્યો શીખ્યો આમ. અરે વા સડવા તો છે ને. અલ્યા અમુક ભયરામ થઈને આવી છું તો અરે પાડા ના ભૂત ના આપ્યો. હમ તો તૂટ્યું ના આવ્યું હમ તો તૂટ્યું હું સંપલ. તું આગળ છે વજાલું હા માર હા ખાવા દે બકુ બાબા. એ હમતુબા હા આ ભોયરું શાનનું છે. તારો ભાઈ હતો તારનો તું આ ને આ વાત કો હા. કદાચ તે પથ્થર ઉપર પડે તો કોઈ ના થાય રોમ નોમ સત્ય થઈ જાય તું ને કર હેડ. હાય વાજા કોટા વાજા. આ ભૈરુદન માં દાદો આયા હતા ખજાનો ખોળવા છે ખોડતા એટલે પડી મેલી. ઓહે નેસે બધો ખજાનો પડ્યો તો હું જોયો તો લેડ આયરો. આ હાથે વાજ્યું છે. અરે
તમારે તો ચાણી નહીં વાંચેલું હતું. મુકતા ના કઈ દોતવાની છોકન અરે ના મેલું દોતવાલની આલી હોત કે તારી આલી હોત તો ના મેલો. ખરેખર આ જિંદગીમાં અહેસાસ છે પહેલી વાર. જિંદગીમાં એસા છે પણ આ કેટલા જઈને મર્યો એમ કહું એ તો છું. શોખ જઈને મરી ગયો હે હંતબા શોખ જઈને મરી ગયો હે. બકુપા હા ખરેખર સારું બોલજો કે હાલ મગજ જેલું છે પાછું એક મગજ થાક લાગ્યો છે જબરજસ્ત. થાક તો લાગ્યો છે. હવે લેબડા શું છે મુજાહી લેબડા હોય. તારો બાપ વણી રેડવા આવ્યો તો શીખી ઉજાસી વહણ ચમચમ ઉજાસી વાયા તો વહણ એવું હતું ઓવે. હા ખબર છે આપણે એક ફેર હોય પેલા કોલસા ફાડ્યા હોય પેલા ઉપર એ તો પેલી ફેરમાં આપણી કોલસા પાડતા એ પેલી ફેરમાં કોલસાના જમાના છે સંપલ લઈ આવ્યું એટલે ગાયને દલાલી આવે ને એમાં લાવી દેજો. તમે બોલા આવ્યા છો ને ગાયની દલાલી જ કરવાની હતી સારું હેઠ લઈ આવ્યો તાણી શું દાવા છે હવે દાડે 1500 2,000 રૂપિયા ગાયની દલાલી લેશે પાછો અને સંપલ તૂટેલા પહેરી ના છે. હંગરો કરી હંગરો ઘેર ઓવે હા એ તો પણ જોઈ રહ્યો છે. હા. લે હડો હું છે તારો બા મરી જો ખબર પડે તો તને હું શું શું કરતો તું તાનો હું તો એમ નામ કરું છું અલ્યા કોકનો જીવ જતો રહે આવી છે કોકને પીવરાવી છે આમ તો ગામમાં મોટી મોટી ફાડો છે મરદનું ફાડ્યું છું હું ને કઈ તાણી થોડી વાર તો ઓછીમાં રડતો રડતો ભય જાત પાર તમારા છોકરાને તો અમે વર્તીએ ચોક ખોળીને લાવો છો ઉપરથી જો તમે કે જાજો ઓછી આ મૂર્ખાને ધચક જો કે નત ના હુસી જો ને એક મકાન દીડકા પણ જીવ જાતો ને અડિયા પણ હું આવતું હોય એવી વાત કરી મેલી છે પેલો અંધારું છું કે પેલા ટૂંપો ખાઈને જીભ આવડી નાખી જાય લપ લઈને એને એક પર હાથમાં આવી છે તેની ખબર પાડો થાય આ જો કે કેટલો ચડાવે છે મને દેખાતો નહીં કોક મરી ગયું બકુબાને કોક મરી ગયું બકુબા કોણ મરી ગયું બકુબા કોક મરી ગયું પૂછ્યું પણ લે હા પણ હું એ કોણ ગયું લા હું અત્યારે તારે અલા રોઢવું અલા આ તો રોઢવું આપણી બાયલું તું ચોક અલા હોમતુમાં તમારા છોકરાને ખભે હતું લે પટી ગયું સંપલ જનાર ખાઈ નહીં જોવાની તમે મોટું ડોકો સંપલ તૂટી છે સંપલ તો પહેરવા જો શું કરશે હું તો મારું બેટું ઈ જ છે આવાજ વાળું અલ્યા તારી પાહો હોય મારી અને પેલો એ જઈ એમને એડો લે અરે નાસો છે અલે એ કોક બતાવ લ્યા અલે રોવાન બંધ કરો કોક બતાવો તમે ઓમામ અલે લાશ બતાવો લાશ અલે કોક બતાવો લાશ બતાવો હું સે પડે હવે તો આ તો મારો કાળિયો મરી તમારે કાળે પેલો બેઠો સોય નહીં જો તો બેઠો નાસે છે આ હા લે આ જોજો શાંતિથી કોમ કાજ લ્યો ના કે પછી વાકાને ટૂંપો ખાવા લાવવા આવશે કોકને આ છોડતો ના તું છોડતો ના આ જેને હા શુક્લો ટૂંપો ખવડાવ તું છોડતો ના હાર્યું અલ્યા હું આવું તમે જોડો એને ઉતારો તમે ભાઈ ઉતારો તમે માં જેને તું જોઈને ડુસ્સા કાઢી નાખું હું એ જિંદગી કંટાળ્યું ખાઈ લ્યું એવી ઈચ્છા થાય છે ખાઈ લ્યું એટલે ના ખવાય હેડો અલ્યા